જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 4 લાંબુ અને ટૂંકું ભણવાનું છે। આ ચેપ્ટરનો આઈ બુકમાં ભાગ 1 પહેલો વિડીયો છે આપણો। તો બધા બાળ મિત્રો મારી સાથે આઈ બુક કાઢશે અને તેમાં પ્રકરણ નંબર 4 કાઢશે, લાંબુ અને ટૂંકું। અહીં કીધું છે, અહીં દર્શાવેલી સ્ટ્રો કેટલી દિવાસળીની લંબાઈ જેટલી લાંબી છે। એટલે કે અહીંયા એક જે સ્ટ્રો આપી છે એ કેટલી લાંબી છે, કેટલા દિવાસળી થાય એટલી લાંબી છે, તો તેમાં લખવાનું છે બાળ મિત્રો 6 દિવાસળી જેટલી લાંબી છે એવું લખવાનું છે। ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તમે અને તમારા પપ્પા બંને એક હાથનું દોરડું કાપો તો કોનું દોરડું વધુ લાંબુ હોય? તો બાળ મિત્રો તમારો હાથ કેવો હોય? નાનો હોય, અને તમારા પપ્પાનો હાથ કેવો હોય? મોટો હોય। એટલે લાંબુ દોરડું કોનું થયું? તો તમારા પપ્પાનું દોરડું વધારે લાંબુ હોય। તો તેમાં લખો તમારા પપ્પાનું દોરડું વધુ લાંબુ હોય। ચલો લખ્યું બાળ મિત્રો। ત્રીજો પ્રશ્ન એવો આપ્યો છે કે તમારા વર્ગ શિક્ષકના ટેબલની લંબાઈને જો તમે અને તમારા શિક્ષક પોતપોતાના હાથથી વેતમાં માપો તો કોના વેતની સંખ્યા ઓછી હોય? તો બાળ મિત્રો તમારા હાથ નાના હોય એટલે તમારી વેત નાની થાય, અને શિક્ષક તમારા છે ટીચરે મોટા હોય તો એમની વેત કેવી થાય? મોટી થાય। તો ઓછી વેત કોની થશે? તો તમારા વર્ગ શિક્ષકની। તો તેમાં લખો તો બાળ મિત્રો વર્ગ શિક્ષક ના વેતની સંખ્યા ઓછી હોય। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી ચોથું છે ગણિતના પુસ્તકની લંબાઈ રબર અને પેન્સિલ વડે માપવામાં આવે તો લંબાઈમાં ગોઠવતા રબરની સંખ્યા વધુ થાય કે પેન્સિલની સંખ્યા વધુ થશે? તો બાળ મિત્રો પેન્સિલ કરતાં રબર કેવું છે? નાનું છે, તો રબરની સંખ્યા વધુ થશે। તો આપણે એમાં લખીશું રબરની સંખ્યા વધુ હશે। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી 5મો નંબર છે, તેમાં આપ્યું છે કે તમે અને તમારા મિત્ર નીચે આપેલી વસ્તુઓ પૈકી જે તમારા વર્ગમાં હોય તેને માપી કોષ્ટકમાં લખો અને જણાવો કે શું બંનેના પરિણામો સરખા આવ્યા કે ન આવ્યા। આ વિદ્યાર્થીઓએ જાતે કરવાનું છે, પણ આ બધી વસ્તુ ક્લાસ વર્કમાં આવીને તમે કરી શકો છો, પણ આપણે તો અહીંયા સ્કૂલે ભણવા આવતા નથી, એટલે આ તમારી જાતે જ તમે લખવાની છે। જો હું તમને સમજાવું છું, તમારી બેન્ચને વેત વડે માપો। તો બાળ મિત્રો તમે વેત વડે માપશો તો 6 વેત જેટલું તમારું માપ થશે। તો તેમાં લખો 6। ત્યાર પછી તમારા મિત્ર માપે છે તો 7 થશે। ત્યાર પછી બીજું આપ્યું છે તમારી બેન્ચથી દરવાજાનું અંતર ડગલામાં માપો। તો બેન્ચથી દરવાજા સુધી જઈએ તો કેટલા ડગલા આપણે ચાલીએ? તો 10। તેમાં લખો 10, અહીંયા લખો 8। ત્યાર પછી છે તમારી સ્કૂલ બેગની લંબાઈ વેત વડે માપો। તો સ્કૂલ બેગને વેતથી માપવાની છે તો 4 વેત થાય છે, અને તમારા મિત્રમાં તો એમાં લખો 3। ત્યાર પછી છે તમારા કંપાસ બોક્સની લંબાઈ આંગળામાં માપો।
તો 12 આંગળા ભેગા કરીએ ત્યારે કંપાસ બોક્સ થાય અને તમારા મિત્રના તો 11, તો એમાં લખવાનું છે 11. ત્યાર પછી છે તમારા વર્ગખંડના બ્લેક બોર્ડની લંબાઈ કેટલા હાથ માપો, તો 2 હાથ જેટલા થાય બ્લેકબોર્ડ, અને મિત્રએ માપ્યું તો એમાં 2.5 એટલે 2 હાથ ને બીજો અડધો હાથ. તો ચલો આવડે બાળ મિત્રો તમને. ત્યાર પછી છઠ્ઠું છે બાળ મિત્રો, વેત અને હાથ એ લંબાઈના અપ્રમાણિત એકમો છે. તો આ વિધાન કેવું આવશે બાળ મિત્રો, તો આ વિધાન ખરું છે. વેત હાથ એ લંબાઈના અપ્રમાણિત એકમો કહેવાય. દરેક વ્યક્તિના 2 પગલાં વચ્ચેનું અંતર એક સમાન હોય છે. તો આ વિધાન કેવું છે બાળ મિત્રો, ખોટું, કારણ કે બધાના પગલાં એક સરખા હોય નહીં. 8મો પ્રશ્ન છે, લંબાઈના માપના અપ્રમાણિત એકમો જણાવો. તો ચલો એમાં લખો તો બાળ મિત્રો, હાથ, મારી સાથે જ લખવાનું છે, વેત, આંગળી, ડગલા, પગલાં, આ બધા શું છે, અપ્રમાણિત એકમો. ત્યાર પછી 9મો પ્રશ્ન છે, તે તમારી આઈ બુકમાં લખેલો જ છે, ફક્ત તમારે સમજવાનો છે કે લંબાઈના માપના પ્રમાણિત એકમો કેમ જરૂરી છે તે સમજાવો. તો દરેક વ્યક્તિના હાથ, વેત અને આંગળીનું માપ કેવું હોય છે બાળ મિત્રો, અલગ અલગ હોય છે. તેથી પ્રમાણિકતા જળવાતી નથી. માટે જો પ્રમાણિત એકમનો ઉપયોગ કરીએ તો દરેક વસ્તુની લંબાઈના માપનમાં પ્રમાણિકતા જળવાય. માટે પ્રમાણિત એકમ જરૂરી છે. સમજાણું બાળ મિત્રો. ત્યાર પછી છે 10મું, અહીં ચિત્રમાં આપેલ માપપટ્ટી સાથે સરખાવીને વસ્તુઓની લંબાઈ લખો. તો બાળ મિત્રો અહીંયા પેન્સિલ આપી છે, તો એની લંબાઈ કેટલી છે જુઓ તો 6 સેમી છે ને. તો અહીંયા લખવાનું છે 6 × 6. ચલો લખો મારી સાથે. ત્યાર પછી બીજું છે, ચલો પાંદડું, પાંદડાની લંબાઈ કેટલી છે બાળ મિત્રો, તો જો અહીંયા છે અહીંયા સુધી, એટલે કેટલી છે 5. તો લખો 5 × 5. ત્યાર પછી ત્રીજું છે ચાવી, ચાવીની લંબાઈ કેટલી છે, તો જો અહીંયા 4 સુધી છે, તો અહીંયા લખવાનું છે 4 સેમી. ત્યાર પછી ચોથું છે, તેમાં આ ફોટો ફ્રેમની પહોળાઈ કેટલી છે, આ પહોળાઈ માપવાની છે. જો અહીંયાથી અહીંયા સુધી કેટલી પહોળાઈ છે, તો અહીંયાથી અહીંયા 1, અહીંયાથી અહીંયા 2 અને અહીંયાથી અહીંયા 3, એટલે 3 સેમી છે. તો અહીંયા આવશે તો ગળે 3. ત્યાર પછી અહીંયા એની લંબાઈ કીધી છે. ચલો લંબાઈ આપણે જોવીએ. અહીંયાથી અહીંયા સુધી 1, અહીંયાથી અહીંયા 2, અહીંયાથી અહીંયા 3, અહીંયાથી અહીંયા 4 ને અહીંયાથી અહીંયા 5. તો અહીંયા લખવાનું છે 5 સેમી. ત્યાર પછી નીચે આપણને અહીં ચિત્ર 11મો પ્રશ્ન છે, અહીં ચિત્રમાં આપેલ વસ્તુઓને માપપટ્ટી સાથે સરખાવીને માગ્યા મુજબ લખો. તો નીચે આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે. પહેલા બાળ મિત્રો આપણે બધાની લંબાઈ માપીને સાઈડમાં લખી દઈશું. ચલો પહેલું રબર છે, તો 1 થી ક્યાં સુધી છે, રબર છે 3 સેમી સુધી, તો અહીંયા લખીશું 3 સેમી, બરોબર છે. ત્યાર પછી ચોક છે, તો ચોક કેટલા સેમી છે, ચલો ફૂટપટ્ટીમાં જોઈશું આપણે. અહીંયાથી અહીંયા એટલે 5 સેમી છે, તો એની બાજુમાં લખી નાખશું 5 સેમી. ત્યાર પછી છે પેન્સિલ, ચલો પેન્સિલ માપો તો બાળ મિત્રો, અહીંયાથી અહીંયા સુધી, તો 10 સેમી છે પેન્સિલ, તો ત્યાં લખવાનું છે 10 સેમી.
ત્યાર પછી છે પેન. ચલો પેન માપો તો બાળમિત્રો 12 સુધી છે તો લખવાનું છે 12 સેમી. ત્યાર પછી સ્ટ્રો આપી છે તો સ્ટ્રો પૂરેપૂરી 15 સેમીની છે તો ત્યાં લખવાનું છે 15 સેમી. ચલો આપણે બધાનું માપ લખી દીધું છે. હવે આપણને કેટલીક ખાલી જગ્યાઓ આપી છે. એમાં પહેલાં કીધું છે રબર. તો બાળમિત્રો આપણે રબર શોધ્યું ને કેટલા સેમી હતું? 3 સેમી. તો તેમાં લખવાનું છે 3 સેમી. ત્યાર પછી બીજા નંબરમાં ચોક આપેલો છે તો ચોક કેટલા સેમી છે? 5 સેમી. તો એમાં લખવાનું છે 5. ત્યાર પછી પેન આપી છે તો પેન કેટલા સેમી છે? 12 સેમી. તો તેમાં લખવાનું છે 12. ત્યાર પછી છે સ્ટ્રો. તો સ્ટ્રો કેટલા સેમી છે? પૂરેપૂરી 15 સેમી. અને પેન્સિલ કેટલા સેમી છે? તો 10 સેમી. ચલો આવડે બાળમિત્રો? ત્યાર પછી નીચે આપણને એક પ્રશ્ન પૂછ્યો છે કે ચોક અને પેન્સિલ બંનેમાંથી ટૂંકું કોણ છે? તો ચોકની લંબાઈ જુઓ 5 સેમી છે અને પેન્સિલની 10 છે તો ટૂંકું કોણ હોય બંનેમાંથી? ચોક. તો તેમાં લખો જવાબમાં ચોક. ત્યાર પછી છે કઈ વસ્તુ સૌથી લાંબી છે? તો સ્ટ્રો. જેની લંબાઈ વધારે હોય તે સૌથી લાંબી હોય. ચલો લખ્યું સ્ટ્રો. ત્યાર પછી છે ચોથું કઈ વસ્તુ સૌથી ટૂંકી છે? તો એમાં લખવાનું છે રબર કેમ કે એની લંબાઈ સૌથી નાની છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે પેન્સિલ રબર કરતાં કેટલા મિનિટ વધુ લાંબુ કેટલી વધુ લાંબી છે? પેન્સિલ રબર કરતાં કેટલી વધુ લાંબી છે? તો પેન્સિલની લંબાઈ કેટલી છે? 10 સેમી અને રબરની 3 સેમી. તો 10માંથી 3 જાય તો 7 સેમી લાંબી છે તો એમાં લખવાનું છે 7. ત્યાર પછી છે 12મું તમારા કંપાસ બોક્સમાં રહેલી માપ પટ્ટીથી એક જ વખતમાં વધુમાં વધુ ખાલી જગ્યા સેમી લાંબી વસ્તુનું માપન થઈ શકે છે. તો માપપટ્ટી કેટલા સેમી લાંબી હોય બાળમિત્રો? 15 સેમી. તો જવાબ આવશે બી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14 નીચે દોરેલી લીટીઓ માપપટ્ટીથી માપી તેની લંબાઈ સેમીમાં લખો. તો બાળમિત્રો તમારે બધાને પહેલાં સ્કેલ લેવાની છે, માપપટ્ટી લેવાની છે અને તમારે આ લંબાઈ કેટલી છે તે માપવાની છે. તો ચલો આપણે પહેલી લંબાઈ માપીશું. ચલો બધા સ્કેલ મૂકો તો પહેલાં આ લીટી ઉપર કેટલા સેમીની થાય છે? તો અહીંયાથી અહીંયા સુધી એટલે 3 સેમી થશે. તો જવાબમાં લખવાનું છે 3 સેમી. જો બાળમિત્રો અહીંયા ઉપર 13મો પ્રશ્ન એક રહી ગયો છે તે આપણે પહેલાં જોઈએ. તમારા કંપાસ બોક્સની માપપટ્ટી મીટરમાં હોય છે તો આ વિધાન કેવું છે? ખોટું, કારણ કે સેમીમાં હોય છે. ચલો હવે આપણે 14મા પ્રશ્નમાં આવીશું. ચલો હવે પહેલી લીટી આપણે માપી લીધી 3 સેમીની થઈ. હવે બીજી લીટી આપણે માપવાની છે. ચલો બીજી લીટી માપો તો સ્કેલ વડે. તો બીજામાં આવશે 9 સેમી. તો ચલો લખો તો બાળમિત્રો 9 સેમી. તો આવી જ રીતે તમારે માપપટ્ટીથી બધી લીટીઓ માપવાની છે. ચલો ત્રીજી લીટી માપો તો બાળમિત્રો કેટલી આવે છે? તો ત્રીજી લીટી આવશે 5 સેમીની. તો તેમાં લખીશું 5 સેમી. ત્યાર પછી ચોથી લીટી છે તો તે માપો તો કેટલી આવે છે? તો તે આવશે 12 સેમી. તો એમાં લખો 12 સેમી. ચલો માપી બાળમિત્રો. સરસ. અહીંયા આપણે પ્રશ્ન નંબર 14 સુધી ભણી ગયા છીએ. હવે આ પછીના વિડીયોમાં આપણે 15મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળમિત્રો.